पगले अमदावादमां जनता कर्फ्यू जोवा मळ्यो। अमदावादमां फायर ब्रिगेड स्टेशन्समां सायरन वगाड़ी अने जनता कर्फ्यूनी शरूआत थई होवानी जाहेरात करवामां आवी। साबरमती, जमालपुर, नवरंगपुरा सहितना फायर स्टेशन पर एक साथ सवारमां 7 कलाके सायरन वगाड़वामां आव्युं। आज रातना 9 वाग्या सुधी जनता कर्फ्यू रहेशे। देशमां तमाम वाहन व्यवहार बंद करी देवामां आव्या छे। एकबीजाना सीधा संपर्कमां आववाथी रोकवा माटे जनता कर्फ्यू लगावायो छे। आजना दिवसे इमरजेंसी सेवाओ, मेडिकल सेवाओ, ऑनलाइन सेवाओ चालू रहेशे अने दवाओ, शाकभाजी, करियाणा, दूधनुं वेचाण पण चालू रहेशे। ज्यारे एसटी सर्विस, महानगरोमां सिटी बस सेवा, रिक्षा टेक्सीनी सेवाओ, उद्योग अने कारखानाओ बंध रहेशे। सूरतमां आ जनता कर्फ्यूने लईने प्रतिसाद केवो छे? सुरती लालाओ कई रीते जोई रह्या छे सरकारनी आ अपीलने, सरकारना आ निर्णयने? जाणी आनंद पटणी पासेथी। आनंद, 9:30 વાગ્યાનો સમય છે, સવારે 7 વાગ્યાથી કર્ફ્યુની શરૂઆત થઈ ગઈ છે। થોડી વાર પહેલા પણ આપણે જ્યારે સુરતની ચિતાર મેળવવાનો પ્રયત્ન કર્યો હતો ત્યારે સુરતમાં સારો એવો પ્રતિસાદ અને સમર્થન જોવાયું હતું। અત્યારે શું છે માહોલ ત્યાં? આજે સજીવ વડાપ્રધાનની અપીલને હંમેશા સુરતીઓ માનતા જ હોય છે અને જ્યારે વડાપ્રધાન દ્વારા અપીલ કરવામાં આવી છે ત્યારે આપ જોઈ શકો છો કે સુરતના તમામ રસ્તાઓ જે છે રસ્તાઓ પર આ જ પ્રકારનો માહોલ દેખાઈ રહ્યો છે। રસ્તાઓ જે છે સુમસાન ભાસી રહ્યા છે। રોજિંદા લાખો વાહનો જે રસ્તાઓ ઉપરથી અવર જવર કરે છે એ તમામ રસ્તાઓ ઉપર આજે કર્ફ્યુ જેવો માહોલ દેખાઈ રહ્યો છે। જે કોઈ પણ એકલ દોકલ વ્યક્તિ જે છે આવતું હોય છે તો એને પોલીસ કર્મચારીઓ દ્વારા અટકાવવામાં આવે છે, તેમની પૂછતાછ કરવામાં આવે છે, તેમની તપાસ કરવામાં આવે છે, ત્યારબાદ તેમની ઇમરજન્સી શું છે ઇમરજન્સી જાણવાનો પ્રયાસ કરવામાં આવે છે, ત્યારબાદ જ તેમને જે છે જવા દેવામાં આવે છે। આપ જોઈ શકો છો કે જે ટીઆરબીના જવાનો અને પોલીસ કર્મચારીઓ જે છે પોતાની ફરજ નિભાવી રહ્યા છે। ઇમરજન્સીના ભાગરૂપે જે પોલીસ કર્મચારીઓ છે એ પોલીસ કર્મચારીઓની આજે ડ્યુટી છે અને તમામ સુરત શહેરના જે પોઈન્ટ છે તમામ પોઈન્ટ ઉપર પોલીસ કર્મચારીઓની હાજરી જોવા મળી રહી છે। એમ્બ્યુલન્સ સેવાઓ જે છે હાજર જોવા મળી રહી છે। ફાયર બ્રિગેડના તમામ જવાનો જે છે જવાનો અત્યારે સ્ટેન્ડબાય કરી દેવામાં આવે છે। તમામ પ્રકારની કામગીરી જે છે કરવામાં આવી રહી છે। સુરત મહાનગરપાલિકા દ્વારા જે 8-8 ઝોન છે તમામ 8 ઝોનની અંદર જે મનપાના કર્મચારીઓ છે જે સફાઈ કર્મચારીઓ છે તમામને તૈનાત કરી દેવામાં આવ્યા છે। સુરતવાસીઓનો જે છે જબરજસ્ત પ્રતિસાદ અત્યારે જનતા કર્ફ્યુને મળી રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે। આમ જોવા જઈએ તો સુરતની અંદર રવિવારનો જે ટ્રેન્ડ હોય છે એ ટ્રેન્ડ એ પ્રકારનો હોય છે કે સવારે લોકો ઉઠે છે અને ઉઠ્યા બાદ જે છે એ નાસ્તો મેળવવા માટે કે એના માટે લોકો બહાર ફરવા નીકળતા હોય છે, પરંતુ આજે જે છે આ તમામ લોકો જે છે દૂર રહ્યા છે, જનતા કર્ફ્યુમાં તમામ લોકો જોડાયા છે। સુરતના મહદઅંશે જે તમામ રસ્તાઓ છે રસ્તાઓની પરિસ્થિતિ આ જ પ્રકારે કહી શકાય, બહુ ઓછી સંખ્યામાં જે લોકો છે એ બહાર નીકળ્યા છે। જે લોકો નીકળ્યા છે એ પણ કોઈક ઇમરજન્સી કામ હોય એના માટે જ બહાર આવ્યા છે, ત્યારે અત્યારે સુરતની અંદર જનતા કર્ફ્યુને જબરજસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે એવું કહી શકાય। જી સંજીવની, જાણકારી માટે ધન્યવાદ આનંદ। તો સુરતમાં સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે, જે છૂટક ગાડીઓ અથવા તો છૂટક વાહનો જે રોડ રસ્તાઓ પર ફરતા દેખાઈ રહ્યા છે તેમને પણ પોલીસના જવાનો ઉભા રાખી અને પૂછપરછ તો કરી જ રહ્યા છે કે આખરે એવી કઈ ઇમરજન્સી છે કે જેઓએ આ કર્ફ્યુમાં બહાર નીકળવું પડ્યું। આમ લોકોનો પ્રતિસાદ સુરતમાં સારો દેખાઈ રહ્યો છે।